જય શ્રી કૃષ્ણ. દુનિયાભરમાં વસંતનું આગમન એટલે જાણે કે એક નવી શરૂઆત. ક્યાંક ફૂલોના તહેવાર હોય તો ક્યાંક મોટા કાર્નિવલ. બરાબર. અને આપણા દેશમાં, ભારતમાં, ફાગણ મહિનો આવે એટલે મગજમાં તરત જ એક જ ચિત્ર આવે, હોળીનું. રંગ, ગુલાલ, પિચકારીઓ. હા, અને પેલો નારો, બુરા ન માનો હોલી હે. પણ આજે આપણે જે વિષય પર હોળી, જ્યાં રંગ નથી, પાણી નથી, કોઈ શોરબકોર નથી, માત્ર ફૂલોની કોમળતા અને સુગંધ. બિલકુલ. આજે આપણે જે સામગ્રી પર વાત કરીશું તે પુષ્ટિમાર્ગીય પરંપરાના એક ખૂબ જ અનોખા પાસા ફૂલફાગ વિશે છે. ફૂલફાગ. અને સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? આપણી પાસે જે માહિતી છે તે સ્પષ્ટ કરે છે કે આને તહેવાર કે ઉત્સવ કહેવું એ કદાચ થોડું અધૂરું ગણાય. ઓહ. હા, આ તો એક લીલા છે. અને આ બે શબ્દો, ઉત્સવ અને લીલા, એમની વચ્ચેનો જે તફાવત છે એ જ આ આખી પરંપરાનો હૃદય છે. આ વાત મને ખૂબ જ રસપ્રદ લાગી. ઉત્સવ અને લીલા. સાચું કહું તો આપણે સામાન્ય રીતે બંને શબ્દો એકબીજાની જગ્યાએ વાપરી લેતા હોઈએ છીએ. હા, મોટાભાગે એવું જ થાય છે. તો ચાલો અહીંથી જ શરૂઆત કરીએ. આ તફાવત બરાબર છે શું? ઉત્સવ નહીં પણ લીલા. આનો મતલબ શું છે? જુઓ, આને સમજવા માટે એક આધુનિક ઉદાહરણ લઈએ. કલ્પના કરો કે તમે કોઈ મોટા મ્યુઝિક કોન્સર્ટમાં ગયા છો. બરાબર. હજારો લોકો છે, જોરશોરથી સંગીત વાગી રહ્યું છે, લાઇટ્સ છે, બધા સાથે મળીને ગાઈ રહ્યા છે, નાચી રહ્યા છે. આ શું છે? આ એક ઉત્સવ છે. હા, એક સામાજિક અનુભવ. બરાબર. એક સામાજિક, બાહ્ય અને એમ કહી શકાય કે પ્રદર્શનકારી અનુભવ. એનો આનંદ ભીડ સાથે જોડાયેલો છે. હવે બીજી બાજુ કલ્પના કરો કે તમે એ જ ગાયકનું તમારું ગમતું ગીત રાત્રે શાંતિથી એકલા હેડફોન લગાવીને સાંભળી રહ્યા છો. અહીં કોઈ ભીડ નથી, કોઈ દેખાડો નથી. માત્ર તમે, સંગીત અને તમારી પોતાની લાગણીઓ. આ એક લીલા જેવો અનુભવ છે. અંગત અને આંતરિક. એકદમ સાચું. અંગત, આંતરિક અને ઊંડો. ફૂલફાગ એ ભક્તિનો આવો જ એક અંગત અનુભવ છે. તે ભગવાન સાથેની એક દિવ્ય રમત છે જે બહારની દુનિયાને બતાવવા માટે નથી, પણ અંદરથી અનુભવવા માટે છે. વાહ! આ ઉદાહરણે આખી વાત જ સ્પષ્ટ કરી દીધી. એકમાં આનંદનું પ્રદર્શન છે, બીજામાં આનંદની અનુભૂતિ. બરાબર. તો આ ફૂલફાગની લીલા ક્યારે અને કેવી રીતે આકાર લે છે? આ લીલા માઘ મહિનાના અંત ભાગથી શરૂ થઈ જાય છે અને ફાગણ મહિના દરમિયાન હવેલીઓમાં એટલે કે પુષ્ટિમાર્ગીય મંદિરોમાં થાય છે. એટલે હોળીના ઘણા સમય પહેલાથી જ એની શરૂઆત થઈ જાય છે. હા, અને એનો સમયગાળો પણ ખૂબ સૂચક છે ને. તે હોળીના મુખ્ય દિવસો માટે એક પ્રકારની ભાવભૂમિ તૈયાર કરે છે. ભાવભૂમિ. હા, મતલબ કે એ એક સેતુ જેવું કામ કરે છે જે સામાન્ય દિવસોને હોળીના ઉલ્લાસભર્યા દિવસો સાથે જોડે છે. પણ આ જોડાણ ધીમું છે, શાંત છે અને ક્રમિક છે. તે ભક્તોને ધીમે ધીમે ઉત્સવના માહોલમાં પ્રવેશ કરાવે છે, પણ ઉછાછળા ઉત્સાહથી દૂર રાખીને. એટલે કે આ એક પ્રકારનું વોર્મઅપ છે પણ. હા, બરાબર. પણ એ કોઈ ઘોંઘાટિયા પાર્ટી માટેનું વોર્મઅપ નથી. એક શાંત આધ્યાત્મિક અનુભવ માટેનું. બિલકુલ. એક પ્રકારની આધ્યાત્મિક તૈયારી છે જ્યાં મનને ધીરે ધીરે ઉલ્લાસ માટે તૈયાર કરવામાં આવે છે. તો હવેલીમાં ખરેખર થાય છે શું? દૃશ્ય કેવું હોય છે? આપણે જે માહિતી જોઈ રહ્યા છીએ તેમાંથી તો એક ખૂબ જ સુંદર ચિત્ર ઊભું થાય છે. ચોક્કસ. ઠાકોરજી એટલે કે ભગવાન શ્રીકૃષ્ણના બાળ સ્વરૂપની સેવા સમયે સેવકો અને વૈષ્ણવો ખૂબ સુગંધિત ફૂલો લે છે. જેમ કે ગુલાબ, મોગરો. હા, ગુલાબ, ચમેલી, મોગરો, કેવડા, આ બધા ફૂલો અથવા તેની પાંખડીઓ ઠાકોરજી પર ખૂબ જ પ્રેમ અને કોમળતાથી અર્પણ કરે છે. અહીં ફૂલો ફેંકવામાં નથી આવતા, ખરું ને? ના, બિલકુલ નહીં. અહીં તો જાણે ભગવાન સાથે રમત રમાતી હોય તેમ હળવેકથી અર્પણ કરાય છે. વાતાવરણમાં માત્ર ફૂલોની ભીની સુગંધ હોય છે અને એકદમ શાંતિ. એકદમ શાંતિ. આપણી સામગ્રીમાં એક વાક્ય છે જે આખા દૃશ્યનું સાર કહી દે છે. અહીં કોઈ ઉત્સાહનો શોર નથી, અહીં અંતરનો આનંદ છે. અંતરનો આનંદ. આ શબ્દો ખરેખર શક્તિશાળી છે. અને મને લાગે છે કે અહીં માત્ર સુગંધ માટે જ ફૂલો નથી વપરાતા, બરાબર? દરેક ફૂલ પાછળ પણ કોઈક સાંકેતિક અર્થ છુપાયેલો હશે. તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. અહીં ફૂલોનો ઉપયોગ માત્ર સજાવટ કે સુગંધ માટે નથી, એ તો ભાવની અભિવ્યક્તિ છે. એટલે કઈ રીતે? જુઓ, જેમ કે ગુલાબ.
એ પ્રેમ અને સમર્પણનું પ્રતીક છે. હમ મોગરા અને ચમેલીની જે સફેદ પાંખડીઓ છે એ શુદ્ધતા, નિર્મળતા અને સાત્વિકતાનું સૂચન કરે છે. કેવડાની તીવ્ર પણ મીઠી સુગંધ એ દિવ્ય અનુભવની તીવ્રતા દર્શાવે છે. એટલે આ ફૂલો દ્વારા ભક્ત શબ્દો વિના પોતાની લાગણીઓ ઠાકોરજી સમક્ષ વ્યક્ત કરે છે. બરાબર. તે એક મૌન સંવાદ છે જે સુગંધ અને સ્પર્શની ભાષામાં થાય છે. આ તો અદ્ભુત છે. અને આ અનુભવને આટલો શુદ્ધ રાખવા માટે કેટલાક નિયમો પણ છે. સામગ્રીમાં સ્પષ્ટપણે લખ્યું છે કે શું નથી થતું. હા, એ પણ એટલું જ મહત્વનું છે. કાળો રંગ, ગુલાલ, પાણી કે કોઈ પણ પ્રકારનો ઉશ્કેરાટ કે ધમાલ આ બધું અહીં વર્જિત છે. અને આ બધું પેલી મર્યાદાના સિદ્ધાંત હેઠળ આવે છે. હા. સાચું કહું તો મર્યાદા શબ્દ સાંભળીને મને હંમેશા બંધન કે નિયંત્રણ જેવું લાગતું. પણ અહીં તેનો અર્થ કંઈક અલગ જ લાગે છે. ખૂબ સારો મુદ્દો ઉઠાવ્યો. પુષ્ટિમાર્ગમાં મર્યાદાનો અર્થ બંધન નથી, પણ એક એવી શિસ્ત છે જે ભક્તિના શુદ્ધ સ્વરૂપને જાળવી રાખે છે. શિસ્ત. હા, એને સમજવા માટે એક બીજું ઉદાહરણ લઈએ. એક સુંદર ચિત્રની કલ્પના કરો. જો તેને દિવાલ પર એમ જ લટકાવી દો તો કદાચ તે એટલું પ્રભાવશાળી ન લાગે. બરાબર. પણ જો તેને એક યોગ્ય ફ્રેમમાં મળવામાં આવે તો તે જ ચિત્ર વધુ આકર્ષક અને પૂર્ણ લાગે છે. ખરું ને? હા, એ ફ્રેમ એને ઉઠાવ આપે છે. બસ એ જ. એ ફ્રેમ ચિત્રને બાંધતી નથી, પણ તેની સુંદરતાને કેન્દ્રિત કરે છે. મર્યાદા એ ભક્તિ માટે આવી જ એક ફ્રેમ છે. તે બિનજરૂરી વસ્તુઓને દૂર કરીને અનુભવને વધુ ગહેરો અને કેન્દ્રિત બનાવે છે. પણ અહીં મારા મનમાં એક પ્રશ્ન થાય છે. હા, પૂછો. એક તરફ આપણે આટલી શાંત અને મર્યાદિત ભક્તિની વાત કરીએ છીએ અને બીજી તરફ હોળીનો તહેવાર છે જેનો મૂળ સ્વભાવ જ બધી મર્યાદાઓ તોડીને ભેદભાવ ભૂલીને એકાકાર થવાનો છે. તો શું આ બંને ભાવો વચ્ચે કોઈ સંઘર્ષ નથી? આ ખૂબ જ ઊંડો અને વિચારશીલ પ્રશ્ન છે અને તેનો જવાબ પુષ્ટિમાર્ગના દર્શનમાં જ છુપાયેલો છે. ઓકે. અહીં સંઘર્ષ નથી, પણ એક ક્રમ છે. ફૂલભાગ એ મર્યાદામાં રહીને પ્રેમ વ્યક્ત કરવાની શરૂઆત છે. તે મનને શુદ્ધ કરે છે. અચ્છા. અને જ્યારે મન શુદ્ધ અને પ્રેમથી ભરેલું હોય ત્યારે જ સાચા અર્થમાં ભેદભાવ દૂર થઈ શકે ને. સાચી વાત છે. પુષ્ટિમાર્ગમાં જે હોળી રમાય છે તે પણ ખૂબ ઉલ્લાસપૂર્ણ હોય છે, પણ તેની પાછળનો ભાવ શુદ્ધ ભક્તિનો હોય છે, માત્ર ધમાલનો નહીં. એટલે ફૂલફાગ એ ઉન્મુક્ત આનંદ માટેની ભૂમિકા બાંધે છે, જેથી એ આનંદ ક્યારે મર્યાદા ન ચૂકે. એટલે પહેલા શાંતિ અને પછી ઉલ્લાસ. સમજાઈ ગયું. બિલકુલ. એટલે કે આ પરંપરા એકાએક તો નથી જ આવી ગઈ. તેની પાછળ એક લાંબો ઇતિહાસ અને વિચારધારા હશે. શું આપણી પાસે જે સામગ્રી છે તે તેના મૂળ વિશે કંઈ કહે છે? જુઓ, સીધો કોઈ ઐતિહાસિક ઉલ્લેખ નથી મળતો, પણ આપણે અનુમાન લગાવી શકીએ છીએ. આ પરંપરા વ્રજની લીલાઓમાંથી પ્રેરિત છે, જ્યાં ગોપીઓ શ્રીકૃષ્ણ સાથે ફૂલોથી હોળી રમતી હતી. હા, એ તો સાંભળ્યું છે. અને આ ભાવને જીવંત રાખવામાં અષ્ટછાપના કવિઓનો ખૂબ મોટો ફાળો છે. સૂરદાસ, પરમાનંદાસ જેવા મહાન કવિઓએ તેમના પદોમાં આ ફૂલફાગની લીલાનું એટલું જીવંત અને ભાવસભર વર્ણન કર્યું છે કે તે આજે પણ ગવાય છે. એટલે સંગીત પણ એનો એક મહત્વનો ભાગ છે. ચોક્કસ. તેમના પદોએ આ પરંપરાને માત્ર એક ક્રિયાકાંડ નહીં, પણ એક જીવંત, ભાવનાત્મક અનુભવ બનાવી દીધો છે. જ્યારે હવેલીમાં સંગીતકારો એ પદો ગાય છે ત્યારે જાણે સદીઓ પહેલાંની એ લીલા વર્તમાનમાં જીવંત થઈ ઉઠે છે. અને આ અનુભવ માત્ર સેવકો પૂરતો જ મર્યાદિત નથી, ખરું ને? જે વૈષ્ણવો દર્શન માટે જાય છે તેમના માટે પણ અમુક સૂચનાઓ છે. હા, એ પણ બહુ મહત્વનું છે. તેમને શાંતિ જાળવવા, શોર ન કરવા અને ખાસ કરીને ફોટા પાડવા કરતા ભાવને વધુ મહત્વ આપવા કહેવામાં આવ્યું છે. આજના સોશિયલ મીડિયાના યુગમાં આ સલાહ કેટલી પ્રાસંગિક છે, જ્યાં આપણે અનુભવ કરવા કરતાં તેને કેપ્ચર કરીને દુનિયાને બતાવવામાં વધુ માનીએ છીએ. બિલકુલ. અને આ સૂચના પાછળનું કારણ ખૂબ જ સુંદર અને કોમળ છે. વાત એમ છે કે પુષ્ટિમાર્ગમાં ઠાકોરજીની સેવા બાળ સ્વરૂપમાં થાય છે. બાળ સ્વરૂપમાં? હા. હવે તમે જ કલ્પના કરો કે એક નાનું બાળક પોતાના રમકડા સાથે પોતાની જ દુનિયામાં મગ્ન થઈને રમી રહ્યું છે. બરાબર. જો તમે અચાનક મોટો અવાજ કરો કે કેમેરાની ફ્લેશ ચમકાવો
તો શું થશે? તે બાળક ડરી જશે, તેની રમત તૂટી જશે. બસ અહીં પણ એ જ ભાવ છે. ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ એટલો જીવંત અને નાજુક માનવામાં આવે છે કે ભક્તોની એ જવાબદારી છે કે ઠાકોરજીની લીલામાં કોઈ ખલેલ ન પહોંચે. વાહ! તેથી જ શાંતિ જાળવવી એ માત્ર નિયમ નથી, પણ ભક્તિ અને પ્રેમની અભિવ્યક્તિ છે. સાચું કહું તો મેં ક્યારેય આ દૃષ્ટિકોણથી વિચાર્યું જ નહોતું. આ તો ભક્તિને એક નવા જ સ્તરે લઈ જાય છે. તે માત્ર પૂજા નથી, ના, પણ એક જીવંત દિવ્ય બાળકની સંભાળ છે. એકદમ સાચું. તો ફૂલફાગની આ સુંદર શાંત લીલા પછી શું થાય છે? ફૂલફાગ પછી ફાગણ મહિનાની અન્ય લીલાઓ શરૂ થાય છે, જેમ કે હોરી ધમારના કીર્તન, ખંડપાઠ, રસિયાગાન વગેરે. એટલે ધીમે ધીમે ઉત્સાહ વધતો જાય છે. હા, ધીમે ધીમે ઉત્સાહ અને ઉલ્લાસ વધતો જાય છે અને અંતે તે પુષ્ટિમાર્ગની પોતાની મર્યાદિત પણ અત્યંત ભાવસભર હોળીની સેવામાં પરિણમે છે. અચ્છા, હા, આમ ફૂલફાગ એ હોળીના ભવ્ય ઉત્સવની એક મધુર અને શાંત પ્રસ્તાવના છે. તો આજની આ આખી ચર્ચા પરથી જે સમજાયું તે એ છે કે ફૂલફાગ એ માત્ર રંગ વગરની હોળી નથી. ના, તે શબ્દ વગરનું સંવાદ છે, દેખાડા વગરનો આનંદ છે અને ફૂલોની ભાષામાં વ્યક્ત થતો શુદ્ધ પ્રેમ છે. બહુ સરસ રીતે તમે સાર આપ્યો. તે આપણને શીખવે છે કે દરેક ભાવને વ્યક્ત કરવા માટે ઘોંઘાટની જરૂર નથી હોતી. ક્યારેક સૌથી ઊંડી લાગણીઓ શાંતિમાં, મૌનમાં અને સુગંધમાં વધુ સારી રીતે વ્યક્ત થાય છે. અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન આપણી સામે ઊભો રહે છે. આજના આપણા ભાગદોડવાળા, શોરબકોરથી ભરેલા અને સતત ઓનલાઈન રહેતા જીવનમાં શું આપણે આનંદની વ્યાખ્યા જ ભૂલી રહ્યા છીએ? શું આપણે એવું માની લીધું છે કે જે મોટેથી વ્યક્ત થાય, જે સોશિયલ મીડિયા પર દેખાય, તે જ સાચો આનંદ છે? બરાબર. ફૂલફાગ જેવી પરંપરાઓ આપણને યાદ અપાવે છે કે આનંદનું એક સ્વરૂપ શાંત, અંતર્મુખી અને અંગત પણ હોઈ શકે છે. કદાચ સાચો આનંદ બહાર દુનિયાને બતાવવામાં નહીં, પણ અંદર ઊંડે સુધી અનુભવવામાં છે. આ પરંપરા આપણને માત્ર એક તહેવાર વિશે નથી જણાવતી, પણ કદાચ સુખ અને આનંદને જોવાની એક નવી દૃષ્ટિ આપે છે. જય શ્રી કૃષ્ણ.